हेलो फ्रेंड्स, આજે આપણે રાજકોટનો પ્રખ્યાત એવો દાળ પકવાન બનાવીશું। આ દાળ પકવાનને તમે સવારે નાસ્તામાં તેમજ સાંજે ડિનરમાં કોઈ મહેમાન આવ્યું હોય તો ત્યારે પણ બનાવી શકો છો અને સાથે તેને એક અલગ રીતથી સર્વ કરી અને ઘરની પાર્ટીમાં એઝ અ સ્નેક તરીકે પણ તમે એને સર્વ કરી શકો છો। તો રાજકોટનો ફેમસ સવારે નાસ્તામાં ખવાતો આ દાળ પકવાનની સરળ રીતે રેસીપી જોવા અને ઘરે બનાવવા માટે આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો। હેલો ફ્રેન્ડ્સ, દીપાલી ડિશીસમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું દાળ પકવાન। બનાવવા માટે સૌપ્રથમ અડધા કપ જેટલા ચણાની દાળને પાણીમાં 4 થી 5 કલાક માટે પલાળીને રાખી દીધી હતી। દાળ આ રીતે તૂટે એટલી પલળે ત્યારબાદ આપણે એને કુકરમાં બોઇલ કરવા માટે લઈ લઈશું। અહીં તમે ચણાની દાળની સાથે થોડીક 2 ચમચી જેટલી મગની દાળ પણ એડ કરી શકો છો, પણ અત્યારે આપણે માત્ર રાજકોટના ફેમસ દાળ પકવાન બનાવીએ છીએ તો એ માત્ર ચણાની દાળથી જ બને છે। હવે એમાં 5 થી 7 જેટલા મરી એડ કરીશું અને એક તીખું લીલું મરચું એડ કરી દઈશું। 1 ચમચી જેટલું તેલ એડ કરીશું અને 1 ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું। હવે એનું ઢાંકણ બંધ કરી અને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર માત્ર 1 વિસલ થાય ત્યાં સુધી જ આપણે એને બોઇલ કરીશું। અહીં આપણે દાળને મેશ નથી કરવાની, દાળ આખા ભાગી રાખવાની છે, માટે એમાં 1 જ વિસલ થવા દઈશું। આપણી દાળ બોઇલ થાય છે ત્યાં સુધીમાં આપણે પકવાન માટેનો લોટ બાંધી લઈએ। તો એના માટે 1 કપ જેટલો મેંદાનો લોટ લીધો છે। હવે આપણા દાળ પકવાન એકદમ સરસ ક્રિસ્પી બને એના માટે 1/4 કપ જેટલો એમાં રવો એડ કરીશું। અહીં તમે રવો કે સૂજી ગમે તે એડ કરી શકો છો। હવે એમાં અડધી ચમચી જેટલું આખું જીરું એડ કરીશું અને અડધી ચમચી જેટલા અજમાને હાથની મદદથી મસળી અને એડ કરી દઈશું। અજમો જરૂરથી એડ કરજો, એટલે જો ઘરમાં નાના બાળકો પણ આ નાસ્તો ખાતા હોય તો એને ખાધા પછી પેટમાં ગડબડ ના થાય। હવે આમાં 1 ચમચી અથવા તો સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું અને હવે પકવાનને ક્રિસ્પી બનાવવા માટે એમાં 1 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું। હવે આ તેલ અને બાકીના મસાલાને લોટમાં સારી રીતે મિક્સ કરી દઈશું। અહીં આપણે મોઈન માટે જે તેલ એડ કર્યું છે એનું પ્રમાણ પરફેક્ટ છે કે નહીં એ માટે તમારે મુઠ્ઠી વાળી અને લોટને ચેક કરી લેવો। જો મુઠ્ઠી ના વળતી હોય તો ફરીથી 1 ચમચી જેટલું તેલ એડ કરી દેવું। તેલ અને બધા મસાલા લોટમાં સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ હવે એમાં થોડું પાણી એડ કરતા જઈ અને આપણે એનો લોટ બાંધવાનો છે। અહીં તમારે રોટલી કરતાં થોડો કઠણ અને પરાઠા કરતાં થોડો સોફ્ટ એવો મીડિયમ થિકનેસવાળો લોટ બાંધવાનો છે। તો તમે જોઈ શકો છો કે આપણો લોટ સારી રીતે બંધાઈ ગયો છે। તો હવે આપણે એને મસળી લઈશું। તો લગભગ 2 થી 3 મિનિટ માટે આપણે એને મસળી લેવાનું છે। તો જો તમને જરૂર લાગે તો તમે એમાં થોડું તેલ એડ કરી અને ત્યારબાદ એને પણ મસળી શકો છો। મેંદાના લોટનો આપણે કોઈ પણ નાસ્તો બનાવીએ તો એને સારી રીતે મસળતા હોઈએ છીએ। તો અહીં હું આ લોટને પણ સારી રીતે મસળી લઈશ અને પછી એને ઢાંકીને રેસ્ટ કરવા માટે આપણે રાખી દઈશું। અહીં આપણે એમાં રવો એડ કર્યો છે એટલે આપણે લોટને વધારે ટાઈમ માટે રાખીશું તો પણ એ વધારે સોફ્ટ નહીં થાય, કેમ કે રવો છે એ બધું પાણી એબ્ઝોર્બ કરી લેશે। તો લોટ આપણો રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં દાળ પકવાન સાથે ખવાતી ગ્રીન ચટણી આપણે રેગ્યુલર ચટણી કરતાં થોડી અલગ રીતે બનાવીશું। તો એના માટે સૌપ્રથમ આપણે દાંડી સહિત કોથમીરને મિક્સર જારમાં એડ કરી દઈશું અને સાથે થોડા પુદીનાના પાન અને ટેસ્ટ પ્રમાણે તીખા લીલા મરચાં એડ કરી દઈશું। હવે અત્યારે કેરીની સિઝન છે તો એમાં નાની સાઇઝની 1 કેરી અને 2 ચમચી જેટલો ગોળ પણ એડ કરી દઈશું। અહીં મેં ખાટી કેરી લીધી છે એટલે હવે તમારે લીંબુ એડ કરવાની જરૂર નહીં પડે। 1 ઇંચ જેટલા આદુના ટુકડાને ગ્રેટ કરી અને એડ કરી દઈશું અને સાથે સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું। સાથે ચપટી જેટલી એમાં હિંગ એડ કરી દઈશું। હવે આ ચટણીનો ગ્રીન કલર એકદમ સરસ જળવાઈ રહે એના માટે અડધી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું। હવે જરૂર પ્રમાણે પાણી એડ કરી અને મિક્સર જારમાં એને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું।
અહીં આપણને ચટણી પકવાનની ઉપર એડ કરી અને ખાવાની છે, માટે થોડી એની કન્સિસ્ટન્સી લૂઝ રાખીશું. જરૂર પડે તો પાછળથી પણ પાણી એડ કરી શકો છો. તો એકદમ સરસ ગ્રીન કલરની દાળ પકવાન સાથે ખવાતી ચટણી આપણી રેડી થઈ ગઈ છે. અને સાથે આપણા કુકરનું પ્રેશર પણ રિલીઝ થઈ ગયું છે. તો આપણે ખોલીને એકવાર ચેક કરી લઈએ. તો તમે એમાં જોઈ શકો છો કે આપણી દાળ આખા ભાગી જ છે. વધારે ઓવરકુક થઈ અને બધી દાળ મેશ પણ નથી થઈ. તો આ રીતે આખા ભાગી અડધી દાળ રહે, તો આ રીતે દાળ થોડી આખા ભાગી રહે એ પ્રમાણે આપણે એને બોઇલ કરવાનું છે. તો હવે આપણે એને કૂક કરવા માટે ગેસની ફ્લેમ ઓન કરી ગેસ ઉપર રાખી દઈશું અને સાઈડમાં આપણે એનો વઘાર રેડી કરી લઈએ. તો હવે એક પેનમાં 2 મોટી ચમચી જેટલું તેલને ગરમ કરવા માટે રાખી દઈશું. તેલ આપણું ગરમ થાય એટલે એમાં 1 મોટી ચમચી જેટલું જીરું એડ કરીશું. અને સાથે તીખાશ માટે તીખા લીલા મરચાં એડ કરીશું. 1 ઇંચ જેટલા આદુના ટુકડાને ગ્રેટ કરીને રાખ્યું છે તે પણ એડ કરી દઈશું. અને સાથે કોથમીરની જે નીચેની દાંડી હોય એને ધોઈ અને આ રીતે કટ કરી લીધી છે તે પણ એડ કરી દઈશું. અને સાથે સૂકું લાલ મરચું પણ એડ કરી દઈશું. હવે બધી વસ્તુને 15 થી 20 સેકન્ડ માટે વઘારમાં સાતળી લઈશું. અહીં કોથમીરની દાંડીને એડ કરવી ટોટલી ઓપ્શનલ છે, પણ જો તમે એડ કરશો તો એનો દાળનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે થોડા સૂકા મસાલામાં 1 ચમચી જેટલી હળદર પાવડર એડ કરી દઈશું. અને સાથે 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. હવે એને પણ તેલમાં સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ આપણે એમાં 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. અહીં જો ગેસની ફ્લેમ ચાલુ હશે તો મરચું પાવડર આપણું બળી જશે, માટે ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ એને ફટાફટ મિક્સ કરી અને આ વઘારને દાળમાં એડ કરી દઈશું. અહીં જે આપણી કુકરમાં દાળ છે એ સાઈડમાં બોઇલ થાય જ છે. એને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર એને કૂક કરવા માટે રાખી હતી. હવે આપણી વઘારની જે પેન છે એમાં પણ થોડી દાળ એડ કરી અને બધા જ વઘારને આપણે કુકરમાં એડ કરી દઈશું. દાળ પકવાન સાથે ખવાતી દાળ થોડી ઘાટી હોય છે. જો તમારે થોડી પાતળી જોતી હોય તો તમે આમાં વધારે પાણી એડ કરી શકો છો. અને આમાં લીંબુ એડ કરવામાં નથી આવતું, તો લીંબુને બદલે આપણે આમાં 1 ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું. અને સાથે વઘારના ભાગનું નમક એડ કરી દઈશું. આપણે દાળને બોઇલ કરતી વખતે નમક એડ કરેલું જ હતું. દાળ પકવાનનો એકદમ સરસ ખાટા મીઠા ટેસ્ટ માટે 1 મોટી ચમચી જેટલો અહીં આમચૂર પાવડર એડ કર્યો છે. હવે એને પણ દાળ સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં જો તમને પસંદ હોય તો ઉપરથી તમે ઘી અને લસણનો તડકો પણ લગાવી શકો છો. તો દાળને હવે 2 મિનિટ માટે ઉકાળી અને ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને હવે આપણે પકવાન બનાવી લઈએ. તો પકવાન માટેના લોટને રેસ્ટ કરતાં લગભગ 15 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, પણ તમે જોઈ શકો છો કે જરા પણ ઢીલો નથી પડ્યો, કેમ કે આપણે એમાં રવો એડ કર્યો છે. તો હવે આપણે એના રોટલીના સાઇઝના લુઆ બનાવી લઈશું. અને એમાંથી એક લુઓ લઈ અને એને લોટમાં ડસ્ટ કરી અને આપણે એને વેલણની મદદથી વણી લઈશું. અહીં આપણે જેટલી રોટલી વણી એ સાઇઝથી થોડીક મોટી એવો આપણે પકવાન બનાવવાનો છે. પણ જો તમને નાના નાના પકવાન પસંદ હોય તો તમે એ સાઇઝમાં પણ બનાવી શકો છો. રોટલીની સાઇઝની એની થિકનેસ રાખવાની છે. હવે ચપ્પુની મદદથી આ રીતે એમાં કાણા કરી લઈશું, એટલે જે આપણો પકવાન છે એ પૂરીની જેમ ફૂલે નહીં અને એકદમ સરસ કડક અને ક્રિસ્પી બને. તો તેલ આપણું સરસ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એમાં પકવાન એડ કરી દઈશું. અને જે રોટલી આપણે ફેરવવા માટેનો જે ચીપિયો હોય છે એની મદદથી આપણે પકવાનને બંને સાઈડ ફ્રાય કરી લઈશું. તો આપણે જે રીતે ફરસી પૂરીને ફ્રાય કરતા હોઈએ એ જ પ્રોસેસથી આ પકવાનને પણ ફ્રાય કરવાનો છે. એટલે કે બંને બાજુ ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાનો છે. પકવાનને ફ્રાય કરતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે. અને પકવાન આપણો સરસ ક્રિસ્પી થઈ જાય ત્યારબાદ આપણે ચીપિયાની મદદથી તેલ નિતારી અને એને બહાર કાઢી લઈશું. અને આ જ પ્રોસેસથી આપણે બાકીના પકવાનને ફ્રાય કરી લઈશું. તો રાજકોટના ફેમસ ટેસ્ટી એવા દાળ પકવાન આપણા રેડી થઈ ગયા છે. તો હવે આપણે એને સર્વ કરી લઈશું.
અહીં જેમ મેં વિડીયોના સ્ટાર્ટિંગમાં બતાવ્યું એ રીતે પણ તમે દાળ પકવાનને સર્વ કરી શકો છો. એમાં એક પ્લેટમાં પકવાન રાખી અને ત્યારબાદ ઉપરથી દાળ, ચટણી, ડુંગળી, ટમેટાં, સેવ જે પણ તમારે એડ કરવું હોય એ રીતે પણ તમે ખાઈ શકો છો. અને સાથે જો તમે પાર્ટીમાં દાળ પકવાન સર્વ કરતા હોય તો પકવાનના તમારે ટ્રાયેંગલમાં પીસ કરી લેવાના છે. અને ત્યારબાદ એની ઉપર આપણે બનાવેલી ટેસ્ટી દાળ એડ કરી દઈશું. અને સાથે ચટણી, ડુંગળી, ટમેટાં અને સેવ, કોથમીર, બી કે પછી તમે દાડમના દાણા સાથે પણ સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારા આ રાજકોટ ફેમસ દાળ પકવાનની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક આવી જ નવી હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી ઇટ હેલ્ધી, કુક હેલ્ધી.